હાય ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશ ફિશમાં. તો આજે બનાવીશું આપણે બાજરાની રેસીપી. એક યુનિક જ રેસીપી છે, કારણ કે આખા બાજરાને આપણે રાંધીને એક યુનિક રેસીપી બનાવી છે. અને સાથે છે નાળિયેરનો ઠેંચો. તો રેસીપી જોવાનું ભૂલશો નહીં અને વિડીયો અંત સુધી જોજો. તો હવે અહીંયા બાજરો સાફ કરીને એકદમ સરસ ચાળી લીધો છે, અને પછી આપણે 1 કપ બાજરો અને 1 કપ પાણી અંદર એકદમ આને વોશ કરી લઈશું, ને ત્યાર પછી 2 કપ પાણી એડ કરી અને 8 કલાક માટે આને ઢાંકીને રહેવા દઈશું. અને એ ટાઈમ પર આપણે બનાવી લઈશું ચટણી. તો અહીંયા નાળિયેર છે, કાચી પાકી રાજાપુરી કેરી છે, લસણ અને ચણાની જે દાળ આવે છે એ છે, અને મરી મસાલા સ્વાદ પ્રમાણે નમક અને જીરું એડ કર્યું છે. અને ઉપરથી આપણે આને છે ને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ફુદીનો અને લીલા ધાણા, એટલે મતલબ ફુદીનો અને લીલા ફ્રેશ ધાણા એડ કરવાના છે. અને પછી આમાં જેટલું જોઈએ એટલું પાણી એડ કરી અને આને થિકનેસમાં આનો ઠેંચો બનાવવાનો છે. આની ચટણી નહીં, આનો ઠેંચો બનાવવાનો છે. જો આ રીતે દરદરો આને પીસી લેવાનો છે, જોઈ શકો છો એકદમ દરદરો. મને ખબર નથી પડતી કે આ મિક્સી જારની અંદર આ જે ચટણીનું જાર આવે છે એ એકદમ નાનું કેમ આવે છે, કારણ કે આમાં જ્યારે ચટણી બનાવીએ ને તો આપણે ક્વોન્ટિટીમાં બનાવી હોય ને તો 2-3 વાર આપણે ફરી ફરીને બનાવવી પડે છે, કારણ કે એકવારમાં આ બનતી નથી. જોઈ શકો છો આ રીતે ઠેંચો બનાવ્યો છે. અને આ જે બાજરી છે એને આપણે બાફી લીધેલી છે. તો અહીંયા બાફવા માટે મેં બાજરીને બાફવા માટે છે ને આ 1 કપ ભરીને બાજરી હતી ને તો 2 કપ મેં પાણી એડ કર્યું હતું, અને ફૂલ ફ્લેમ પર આની 5 વિસલ વગાડી લેવાની છે. જોઈ શકો છો આ રીતે આપણે બાજરી એકદમ રંધાઈ ગઈ છે. હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. એકદમ સરસ એવી આ રેસીપી છે. બાજરીના લોટમાંથી ઘણી બધી રેસીપી બને છે, પણ આજે આપણે બાજરામાંથી બનાવીશું. હવે આમાં થોડું એવું ગાજર, લીલા ફ્રેશ ધાણા અને જોઈ શકો છો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર પડશે, મતલબ કહી શકો 5 ધાનનો રોટ લો એના જેવું. હવે આ છે અડદનો લોટ ને જુવારનો લોટ, ને એકદમ 1 વાટકી ભરીને ઓટ્સ એડ કરવાના છે. એકદમ હેલ્ધી ડીશ બને છે. અને સાથે આ 1 કપ ભરીને ઘરનું બનાવેલું દહીં. હવે આમાં જેમ જોઈએ એમ પાણી એડ કરી દઈશું અને આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે જો બાજરીને તમે બાફતા હોય ને ત્યારે જ્યારે બાજરીને બાફો ત્યારે 5 વિસલ પડે છે ફૂલ ફ્લેમ પર, ને ત્યાર પછી છે ને એને કૂકરને ખોલવાનું નથી. કૂકરને એમ જ એની જાતે નોર્મલ થવા દેવાનું છે, ને ત્યાર પછી કૂકરને ખોલવાનું છે. એટલે 5 જ વિસલ વગાડવાની છે, આનાથી વધારે નહીં. એટલે આપણી બાજરી સરસ કૂક થઈ જશે. આમાં જોઈ શકો છો જેમ જેમ આપણે જોઈએ એમ પાણી એડ કરી દીધું છે. હવે આ જે બેટર છે એને આપણે જેટલું થિકનેસમાં રાખવાનું છે, લિક્વિડમાં રાખવાનું છે, એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. ને ત્યાર પછી 2 ચમચી ભરીને મેં બેસન એડ કર્યો છે. અને હવે આને સરસ એકદમ રીતે મિક્સ કરી દઈશું. અને બાજરીને છે ને કઠોળ અનાજ આપણે કેમ પલાળીને બનાવીએ એ રીતે બાજરીને 8 કલાક માટે પલાળીને રહેવા દેવાની છે, ને ત્યાર પછી એને કુકરમાં એડ કરવાની છે. હવે આને ઢાંકીને પાછું આપણે 1 કલાક રહેવા દઈશું, ને કલાક પછી જોઈ શકો છો આપણું આ બેટર છે એ એકદમ સરસ પ્લફી બની ગયું છે, ને એકદમ સરસ બનીને તૈયાર છે. હવે બનાવી લઈશું આમાં ઝટપટ હેલ્ધી ડીશ. જોઈ શકો છો આની થિકનેસ આટલી રાખવાની છે. હવે આમાં થોડા ઓઇલના ડ્રોપ્સ કરી દઈશું, ને ત્યાર પછી આ બેટરને આમાં પાથરી દઈશું. એકદમ હેલ્ધી ડીશ છે, અને કદાચ યુટ્યુબર પર પહેલી વાર છે, કારણ કે આ રેસીપી મારી છે. મને થયું કે બાજરાના લોટમાંથી તો આપણે અવનવી ઘણી પણ વેરાયટી બનાવીએ છીએ, ને રૂટીન આપણે રોટલા પણ બનાવીએ છીએ. આજે થયું કે કંઈક અલગ બાજરામાંથી જ આપણે રેસીપી બનાવીએ, તો એટલે આ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. જો ગમે ને તો ગ્રુપમાં શેર કરજો, અને મારી ચેનલ પર જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ રીતે ઓઇલના ઉપરથી થોડા ડ્રોપ્સ એડ કરી દઈશું, અને જોઈ શકો છો આનો કલર જે છે એ ચેન્જ થાય ત્યાર પછી આપણે આને પલટાવી દેવાનું છે. અને ઠેંચા સાથે ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો સ્પેશિયલ મારી રેસીપી છે, ને મને ભાવતી રેસીપી છે. એકવાર ટ્રાય જરૂરથી કરજો, અને હેલ્ધી પણ છે. જોઈ શકો છો આ રીતે આને નીચેથી પેચ્યુલાની મદદથી પલટાવી દઈશું, ને નીચે પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. બસ આ રીતે ઓઇલના ડ્રોપ્સ કરતાં કરતાં આને શેકવાનું છે.
બંને બાજુ બરાબર શેકી લઈશું અને ત્યાર પછી આપણે ઉતારી લઈશું. જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન આ આપણું રેસીપી તૈયાર છે, અને પણ આખા બાજરામાંથી. તો એ જ રીતે આપણે બધા બનાવી લઈશું. અને જે ફ્લેમ છે, આપણે જે તવી છે એ તવીનું જે ટેમ્પરેચર રાખવાનું છે ને એ એકદમ હાઈ રાખવાનું છે. જ્યારે ખીરું પાત્રો ત્યારે હાઈ હોવું જોઈએ, અને ખીરું જ્યારે એડ થઈ જાય ને ત્યાર પછી મીડિયમથી લોની વચ્ચે ટેમ્પરેચર તમારે ગેસનું રાખવાનું છે. તો જ આ તમારા ગોલ્ડન બ્રાઉન આ રીતના થશે. બાકી જો ફૂલ ફ્લેમ પર કરશો તો એકદમ બળી જશે. અને આને છે ગરમ ગરમ ઠેંચા સાથે ખાજો, કારણ કે મેં જે ઠેંચો બનાવ્યો છે ને એકવાર એ ટ્રાય જરૂર કરજો, કારણ કે એકદમ સરસ એવો અલગ જ તમને સ્વાદ મળશે. તો પૂરા યુટ્યુબમાં પહેલી વાર એવી યુનિક રેસીપી, મારી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. જો ગમ્યું હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.